अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहु। ભાષા કુરાનની અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડ નંબર 6માં હું મઝહર પઠાણ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના એપિસોડમાં આપણે ઇસ્મનો અગત્યનો ભાગ એરાબ એના વિશે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો શરૂ કરીએ. ઇસ્મ, ફેલ અને હર્ફ આ ત્રણ ભાગ અરબી વ્યાકરણના મુખ્ય ભાગ ગણાય છે. જે પૈકી ઇસ્મની આપણે શરૂઆત કરી હતી અને આપણે જાણ્યું હતું કે ઇસ્મની સંપૂર્ણ માહિતી મેળવવા માટે 4 બાબતોનો ખ્યાલ આપણે સૌને હોવો જોઈએ. જે પૈકી પહેલી બાબત હતી જીન્સ, એટલે કે નામની જાતિ, જેમાં ઇસ્મનું મુઝક્કર કા મુઅન્નસ હોવું. બીજી વાત હતી અદદ, એટલે કે ઇસ્મનું વચન, ઇસ્મનું વાહિદ એકવચન હોવું, મુસન્ના દ્વિવચન હોવું કે જમા બહુવચન હોવું. ત્રીજી વાત હતી વુસાત, એટલે કે ઇસ્મનો વિસ્તાર, ઇસ્મનું મારિફા હોવું એટલે કે ખાસ નામ બનવું, કાં ઇસ્મનું નકીરા હોવું એટલે કે સામાન્ય નામ બનવું. હવે આજે આપણે ઇસ્મની ચોથી અને ખૂબ અગત્યની બાબત એરાબ એટલે કે નામની વિભક્તિ કેસીસ વિશે માહિતી મેળવવાના છે. મિત્રો, એરાબ એ અરબી ભાષાનું સૌથી મહત્ત્વનું પાસું છે. એરાબનો સામાન્ય અર્થ થાય કોઈને અરબી બનાવવું, કોઈ વસ્તુ, કોઈ શબ્દ, કોઈ રચનાને અરબીમાં રૂપાંતરણ કરવું. એરાબનો સાચો અર્થ ઝબર, ઝેર અને પેશ નથી, કેમ કે અમુક લોકો દ્વારા એરાબને ઝબર, ઝેર અને પેશ વડે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. પણ ઝબર, ઝેર અને પેશને તો હરકાત કહેવામાં આવે છે, એટલે કે જેના દ્વારા અવાજને કોઈ ચોક્કસ દિશા તરફ હરકત આપવામાં આવે. જે કામ ગુજરાતીમાં સ્વર દ્વારા અને અંગ્રેજીમાં વોવેલ્સ દ્વારા થાય છે, એ જ કામ અરેબિકમાં હરકાત એટલે કે ઝબર, ઝેર, પેશ દ્વારા થાય છે. જેથી આપણને ખ્યાલ આવી ગયો હશે કે હરકાત અને એરાબ બંને અલગ અલગ વસ્તુ છે. તો એરાબ શું છે? તો ઇસ્મના અર્થમાં ફેરફાર કર્યા સિવાય ઇસ્મના સ્વરૂપમાં થતા ફેરફારને, એટલે કે ઇસ્મની હાલતમાં થતા ફેરફારને એરાબ કહેવામાં આવે છે. અરબી વાક્ય રચનામાં વપરાતા એકે એક ઇસ્મનો કોઈને કોઈ એરાબ હોય જ છે, અને એરાબની ઓળખ તેના અંતે થનારા ફેરફારથી થાય છે. એરાબને અનુલક્ષીને ઇસ્મના 3 સ્વરૂપો બને છે. એક ઇસ્મનું મરફૂ સ્વરૂપ, બીજું ઇસ્મનું મનસૂબ સ્વરૂપ અને ત્રીજું ઇસ્મનું મજરૂર સ્વરૂપ. એટલે કે ઇસ્મ એરાબના આધારે મરફૂ હાલતમાં હોય, કાં તો મનસૂબ હાલતમાં હોય, કાં તો મજરૂર હાલતમાં હોય. અરબી વાક્ય રચનામાં ઇસ્મ આ 3 પૈકી કોઈ એક જ હાલતમાં એટલે કે સ્વરૂપમાં વપરાઈ શકે છે. એના સિવાય કોઈનું બીજું નવું ચોથું સ્વરૂપ નથી. હા, આ 3 સ્વરૂપમાં ઇસ્મ કેમ વપરાય છે એના પાછળ જુદા જુદા કારણો, જુદી જુદી પરિસ્થિતિઓ હોય છે. એની ચર્ચા આપણે હાલ નથી કરવાના. એ જ્યારે આપણે વાક્ય બનાવીશું, જુમલા બનાવીશું, એ વખતે એની ચર્ચા કરીશું. તો હાલ આપણે શું કરવાના છીએ? તો હાલ આપણે ફક્ત એ સમજીશું કે મુઝક્કર, મુઅન્નસ, વાહિદ, મુસન્ના, જમા, નકરા, મારફા એ બધી પરિસ્થિતિઓમાં ઇસ્મ જ્યારે મરફૂ, મનસૂબ અને મજરૂર હોય ત્યારે તે કેવો દેખાય છે, તે કેવી રીતે લખાય છે અથવા કેવી રીતે તેનું ઉચ્ચારણ થાય છે. એટલે આપણે ફક્ત ઇસ્મના મરફૂ, મનસૂબ અને મજરૂર હાલતની ઓળખ કેવી રીતે કરવી એ જ આ એપિસોડમાં શીખીશું. એને ક્યારે અને કેમ વાપરવા એ જે તે વખતે જ્યારે વાક્ય બનાવવાનો અવસર આવશે એ વખતે જોશું. તો ચાલો આપણે સૌ પ્રથમ વાહિદ મુઝક્કર અને વાહિદ મુઅન્નસ અસ્મા જે છે એનો એરાબ કેવી રીતે ઓળખી શકાય. તો વાહિદ મુઝક્કર અને મુઅન્નસ અસ્માના છેલ્લા હર્ફ પર જો 2 પેશ હોય તો તેને મરફૂ કહીશું, 2 ઝબર હોય તો તેને મનસૂબ કહીશું, અને 2 ઝેર હોય તો તેને મજરૂર ગણીશું. જેમ કે પેલું એક ઉદાહરણ લઈએ, વલદ એટલે છોકરો, એનો છેલ્લો હર્ફ થશે દાલ. જો દાલ પર 2 પેશ મૂકીશું તો વલદુન એ મરફૂ હાલત ગણાશે. એવી રીતે દાલ પર 2 ઝબર મૂકીશું તો વલદન એ મનસૂબ હાલત ગણાશે, અને દાલ પર 2 ઝેર મૂકીશું તો વલદિન એની મજરૂર હાલત ગણાશે. તો આમ વાહિદ
મુઝક્કર ઇસ્મના છેલ્લા હર્ફ ઉપર 2 પેશ 2 ઝબર અને 2 ઝેર મૂકવાથી તેની હાલત બદલાઈ જાય છે. તે મરફૂ, મનસૂબ અને મજરૂરમાં ફેરવાઈ જાય છે. ગુજરાતી ભાષામાં મરફૂ આપણે કર્તા વિભક્તિને કહીએ, મનસૂબ એટલે કર્મ વિભક્તિ અને મજરૂર એટલે સંબંધ વિભક્તિ. બીજું ઉદાહરણ જોઈએ તો બિન્ટ એટલે છોકરી એ વાહિદ મુઅન્નસ અસ્મા છે. એના છેલ્લા હર્ફ પર 2 પેશ મૂકી તો બિન્તુન એટલે મરફૂ હાલત, 2 ઝબર મૂકીએ તો બિન્તન મનસૂબ હાલત અને 2 ઝેર મૂકવાથી બિન્તિન એટલે મજરૂર હાલત થશે. એવી રીતે ઝેદમાંથી ઝેદુન, ઝૈદન અને ઝૈદિન, કિતાબમાંથી કિતાબુન, કિતાબન અને કિતાબિન. હવે એક વાત તમે જોઈ હશે કે અહીંયા આપણે લખ્યું છે મનસૂબ હાલતમાં 2 ઝબર હોય, પણ અહીંયા તમામ મનસૂબ હાલતમાં 2 ઝબરની સાથે અલીફનો પણ ઇજાફો કરેલ છે. એટલે એક ખાસ વાત યાદ રાખીશું કે જ્યારે આપણે લખતા હોઈએ ત્યારે મનસૂબ હાલતમાં ઇસ્મના છેલ્લા હર્ફ પર 2 ઝબરની સાથે સાથે એક અલીફનો પણ વધારો કરવામાં આવે છે. હા, અમુક પરિસ્થિતિ એવી હોય છે જેમાં 2 ઝબરની સાથે અલીફને સામેલ કરવામાં આવતું નથી. એ કઈ પરિસ્થિતિ છે? તો એક એવી પરિસ્થિતિ છે જેમાં ઇસ્મના છેડે ગોલ તા આવેલું હોય એટલે તા મરબૂતા આવેલું હોય, કાં તો ઇસ્મના છેડે અલીફ અને હમઝા બંને સાથે આવેલા હોય. તો આ 2 પરિસ્થિતિમાં મનસૂબ હાલતના ઇસ્મને 2 ઝબરની સાથે અલીફ સામેલ કરવામાં આવતો નથી. જેમ કે ઉદાહરણ જોઈએ તો એક વાહિદ મુઅન્નસ ઇસ્મ છે ઇમરાઅત એટલે સ્ત્રી. એનું મરફૂર સ્વરૂપ થશે ઇમરાઅતુન, મનસૂબ થશે ઇમરાઅતન અને મજરૂર થશે ઇમરાઅતિન. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ગોલતા એટલે પેલો નિયમ લાગુ પડતો હોવાથી મનસૂબ હાલતમાં 2 ઝબર જ ખાલી લખવામાં આવે છે, સાથે અલીફનો ઇજાફો કરેલો નથી. બીજું ઉદાહરણ જોઈએ જઝા એટલે બદલો. જઝાનું મરફૂ સ્વરૂપ થાય જઝા ઉન, હમઝા છે હમઝાના ઉપર 2 પેશ મૂકીશું તો જઝા ઉન, મનસૂબ હાલત થશે જઝા અન અને મજરૂર હાલત થશે જઝા ઇન. અહીંયા મનસૂબ હાલતમાં 2 ઝબર સાથે અલીફ લખવાની જરૂર નથી. આ 2 અપવાદ સ્વરૂપે છે. અરબી વ્યાકરણ શીખતી વખતે એવા ઘણા અપવાદ પણ આપની સમક્ષ આવશે, એટલે અપવાદ માટે હંમેશા તમારે એક અવકાશ રાખવો જ પડશે. ઘણી બધી જગ્યાએ આવા અપવાદો તમને જોવા મળશે જેને આપણે અરબીમાં ઇસ્તિસ્ના કહેવાય. તો અહીંયા પેલો એક અપવાદ થાય કે વાહિદ મુઝક્કર અને મુઅન્નસની મનસૂબ હાલતમાં 2 ઝબરની સાથે દરેક વખતે અલીફ સમાવતો નથી. 2 અપવાદ જોવા મળે છે. તો અહીંયા આપણે વાહિદ મુઝક્કર અને મુઅન્નસ અસ્માની ઓળખ પૂરી કરી. હવે અમુક ઉદાહરણો આપેલા છે જેની પ્રેક્ટિસ કરવાથી આપણે આ નિયમને વધારે દૃઢતાથી સમજી શકીશું. 2 ઉદાહરણોની સમજૂતી પણ આપવામાં આવી છે, જેમ કે વાલિદ એટલે પિતા. અહીંયા તમારે પહેલાં જીન્સ ઓળખવાની છે, પછી એ જીન્સ ઓળખીને એટલે એની જાતિ નક્કી કરીને એનું મરફૂ સ્વરૂપ, એનું મનસૂબ સ્વરૂપ અને એનું મજરૂર સ્વરૂપ પણ લખવાનું છે. લખતી વખતે મનસૂબ હાલતના જે અપવાદો છે એની પણ ખાસ ધ્યાન રાખજો. જેમ કે વાલિદ એ મુઝક્કર છે, એનું મરફૂ સ્વરૂપ થશે વાલિદુન, મનસૂબ સ્વરૂપ થશે વાલિદન, અલીફ પણ આવશે અને મજરૂર સ્વરૂપ થશે વાલિદિન. એવી રીતે વાલિદા એટલે માતા, એની જીન્સ તો મુઅન્નસ નામ પરથી જ હકીકી મુઅન્નસ છે. મરફૂ વાલિદતુન થશે, વાલિદહ પરથી ગોલતા છે એટલે 2 પેશ વાલિદતુન, વાલિદતન અને વાલિદતીન. એવી જ રીતે અબ છે, છે, અખ છે, ઉખ્ત છે, મુસ્લિમ છે, મુસ્લિમત, મુમિન છે, મુમિનત, કિતાબ છે, કલમ છે. એ સિવાય કુર્સી, મિરવાહત, મસ્જિદ, મદરસત, સમા, અર્ધ, શમ્સ, ઐન, રસૂલ, શહવત, નિદા અને સુ. આ તમામ ઇસ્મની જીન્સની ઓળખ અને એના 3 સ્વરૂપોનું રૂપાંતરણ તમે ચોક્કસ કરજો. હવે બીજું મુસન્ના મુઝક્કર અને મુસન્ના મુઅન્નસના ઇરાબની ચર્ચા કરીએ. તો મિત્રો આપણે વાહિદ મુઝક્કર અને વાહિદ મુઅન્નસમાંથી મુસન્ના અસ્મા બનાવેલા હતા. એ જ તેમાં મરફૂ સ્વરૂપો છે. એટલે કે મરફૂ સ્વરૂપ માટે વાહિદમાંથી જે મુસન્ના બનાવેલા હતા
એ મુસન્ના ઇસ્મને જ એનો મરફૂ સ્વરૂપ સ્વીકારવામાં આવ્યું છે. જેમ કે રજુલ એટલે કે એક આદમી, એક પુરુષ, એ વાહિદ છે અને મુઝક્કર છે. એનું મુસન્ના થશે રજુલાની. અલીફ અને નૂન ઝેર નીનો એમાં ઇજાફો કરવામાં આવે છે. તો આ રજુલાની મુસન્ના પણ થયું, સાથે સાથે મરફૂ સ્વરૂપ પણ ગણાશે. એવી રીતે વાહિદ મુઅન્નસ જોઈએ, ઇમરાત એટલે સ્ત્રી, અને એનું મુસન્ના થશે ઇમરઅતાની. હવે આ ઇમરઅતાની એ મુસન્નાની સાથે સાથે મરફૂ હાલત પણ ગણાશે. એટલે કે મુસન્ના મુઝક્કર અને મુસન્ના મુઅન્નસનું જે સ્વરૂપ આપણે અગાઉ બનાવી ચૂક્યા હતા, એ જ સ્વરૂપ એનો મરફૂ સ્વરૂપ ગણાશે. તો મનસૂબ અને મજરૂર સ્વરૂપ કેવી રીતે બનાવીશું? તો રજુલાની અને ઇમરાઅતાની એટલે મુસન્ના મરફૂમાં છેલ્લેથી બીજે જે અલીફ આવેલો છે, જેમ કે અહીંયા જે અલીફ દેખાય છે, અહીંયા જે અલીફ દેખાય છે, એ અલીફને બદલી યા મૂકી દેવામાં આવે તો આ જ ઇસ્મ એ મરફૂમાંથી મનસૂબ અને મજરૂર બની જશે. જેમ કે રજુલાની જોઈએ તો રજુલાની એ મરફૂ સ્વરૂપ ગણાશે. હવે અલીફને બદલે આપણે યા મૂકીએ તો રજુલાની થઈ જશે રજુલૈની. તમે જોઈ શકો છો અહીંયા ફેરફાર ફક્ત અલીફ અને યાનો જ થયો છે, બાકીના તમામ હર્ફ જે હતા એના એ જ મૂકવામાં આવે છે. તો અલીફને બદલે યા મૂકવાથી હવે આ રજુલૈની થઈ ગયું. આ રજુલૈની મનસૂબ અને મજરૂર બંને સ્વરૂપો તરીકે સ્વીકૃત છે. એવી રીતે મુસન્ના મુઅન્નસ જોઈએ ઇમરાઅતાની, તો એનામાં પણ એ જ અલીફને કાઢીને આપણે યા મૂકીએ તો મનસૂબ મજરૂર બની જશે ઇમરાઅતૈની. તો આમ ઇમરાઅતાની, ઇમરાઅતૈની ને ઇમરાઅતૈની. તો જેથી કહી શકીએ કે મુઝક્કર અને મુઅન્નસ અસ્મા મુસન્ના આનીનો ઉચ્ચાર થાય તો તેને મરફૂ, અને જો ઐનીનો ઉચ્ચાર થાય તો તેને મનસૂબ અને મજરૂર ગણીશું. જેમ કે વાલિદાની, વાલિદૈની, વાલિદૈની, બિનતાની, બિનતૈની, બિનતૈની. હવે તમને એક પ્રશ્ન થશે કે અહીંયા તો બંને એક જ સ્વરૂપ છે, તો કોણ મનસૂબ છે, કોણ મજરૂર છે? તો જ્યારે આપણે વાક્ય રચના કરીશું, જુમલા તરકીબ કરીશું, તો એ વખતે આપણને ખબર પડી જશે કે આ બિનતાનીની આગળ પાછળ એવી પરિસ્થિતિ જોવામાં આવશે જેના પરથી આપણે ચોક્કસ કહી શકીશું કે વપરાયેલો બિનતૈની અથવા વાલિદૈની એ કાં તો મનસૂબ છે કાં તો મજરૂર છે. જો વાલિદાની હશે તો ચોક્કસ આપણે કહી શકીએ કે એ મરફૂ જ છે, પણ વાલિદૈની મરફૂ મનસૂબ છે કે મજરૂર છે એના માટે એની આગળ કા પાછળ જે હર્ફ કા જે બીજા શબ્દો આવેલા છે એના પર પણ આધાર રાખવો પડશે, જે આપણે આગળ જુમલા બનાવવાની એપિસોડમાં જોઈશું. તો અહીંયા મરફૂ મુસન્ના મુઝક્કર અને મુઅન્નસ અસ્માનો પણ મુદ્દો પૂરો થાય છે. હવે ફરી અમુક ઉદાહરણો તમારી સમક્ષ મૂકવામાં આવ્યા છે. એ તમામ ઉદાહરણોમાં મરફૂ ઇસ્મ એટલે કે મુસન્ના તો તમને પહેલેથી બનાવીને આપેલા છે. તમારે ફક્ત મુસન્નામાંથી મુસન્ના મરફૂમાંથી મનસૂબ અને મજરૂર બે સ્વરૂપોમાં રૂપાંતરણ કરવાનું થશે. જેમ કે મુસ્લિમાની તો મનસૂબ થશે મુસ્લિમૈની અને મજરૂર થશે મુસ્લિમૈની. એવી જ રીતે કાફિરાની, મુમિનાની, મુનાફિકાની, કિતાબાની, કલમાની, પુરસિગ્યાની, ઇમરાઅતાની, ઉખ્તાની, આબિદતાની, આઈનાની, શફતાની, રિજલાની, યદાની, ઉઝુનાની, આયતાની, ખુતબતાની ને જન્નતાની. આ તમામ મુસન્ના મુઝક્કર અને મુસન્ના મુઅન્નસ અસ્મા છે. એનું મનસૂબ અને મજરૂર સ્વરૂપ પણ તમે બનાવજો અને એના અર્થ પણ તમે લુગત એટલે ડિક્શનરીની મદદથી પણ શોધી શકો છો. પણ એને મનસૂબ અને મજરૂર સ્વરૂપમાં હાલ ખાલી ઓળખ કરતાં શીખજો અને એને લખવાની પણ પ્રેક્ટિસ કરજો. હવે આપણે જોઈએ જમા સાલિમ મુઅન્નસ અથવા જમા સાલિમ મુઝક્કરના એરાબ. તો વાહિદ મુઝક્કર અસ્મામાંથી આપણે જમા સાલિમ બનાવ્યા હતા અને આ જમા સાલિમનું મુઝક્કર સ્વરૂપ જ તેનું મરફૂ સ્વરૂપ છે. જેમ કે આપણે વાહિદ ઇસમે એક લઈએ મુસ્લિમ, એક મુસ્લિમ પુરુષ, તેમાંથી આપણે ઊનાનો સાઉન્ડ મૂકીને એને જમામાં ફેરવ્યું હતું.
જેમ કે મુસ્લિમથી મુસ્લિમૂના. તો આ જે મુસ્લિમૂના છે એ જેનો મરફૂ સ્વરૂપ પણ છે. તો હવે મનસૂબ અને મજરૂર કેવી રીતે? તો મુસ્લિમૂનામાં આવનારી વાવને, એટલે કે એના છેલ્લેથી બીજા હર્ફ પર જે વાવ આવેલી છે એને યા વડે બદલી નાખવામાં આવે અને યા પહેલાં જે હર્ફ આવેલો છે એને ઝેર લગાડી દેવામાં આવે તો તે મનસૂબ અને મજરૂર બની જશે. ફરીથી જોઈએ તો છેલ્લેથી બીજો હર્ફ જે વાવ છે એને આપણે કાઢી નાખીએ અને એની જગ્યાએ યા મૂકી દઈએ અને એ વાવ પહેલાં જે હર્ફ આવેલો છે એને એની ઉપરની હરકત આપણે ઝેર આપી દઈએ. તો પેશને બદલીને ઝેર કરવો અને વાવને બદલીને યા કરવું, જેનાથી મુસ્લિમૂના બની જશે મુસ્લિમીના. જો વાવની બદલે આપણે અહીંયા યા મૂકી દીધું અને મીમ પેશ મુને બદલે મીમ ઝેર મી, એટલે યાને અનુરૂપ હરકત, તો યાને અનુરૂપ હરકત ઝેર છે. જેમ વાવને અનુરૂપ હરકત પેશ હોય અને હમઝાને અનુરૂપ હરકત ઝબર હોય, તો આપણે અહીંયા શું કરવાનું છે? તો વાવને કાઢીને યા મૂકવાનું છે અને એની પહેલાં એને અનુરૂપ હરકત પણ મૂકી દેવાની છે. તો આ જ મરફૂ સ્વરૂપ હવે મનસૂબ તેમજ મજરૂર એ સ્વરૂપમાં ફેરવાઈ જશે. તો મુસ્લિમૂના એ મરફૂ ગણાશે અને મુસ્લિમીના એ મનસૂબ ગણાશે. તો આપણે કહી શકીએ કે જમા સાલિમ મુઝક્કર અસ્મા ઉનાના ઉચ્ચાર સાથે મરફૂ ગણાશે અને ઈના ઉચ્ચાર સાથે મનસૂબ તેમજ મજરૂર ગણાશે. ફરી બે ઉદાહરણ જોઈએ તો મુમિનૂના એટલે ઘણા બધા મોમિન, મુમિનીના એ જ ઘણા બધા મોમિન અને મુમિનીના ઘણા બધા મોમિન. જો આપણે શરૂઆતમાં જોઈ ગયા હતા કે ત્રણેય હાલતનો અર્થ એ જ રહે છે, મુમિનીના કા મુમિનૂના કા મુમિનીના, એ ત્રણેયનો અર્થ એક જ છે, ઘણા બધા મોમિન પુરુષો. પણ એની હાલત બદલાઈ ગઈ છે, એનો સ્વરૂપ બદલાઈ ગયો છે. અમુક મુમિનીના એ કર્તા સ્વરૂપે વપરાશે, અમુકમાં મુમિનીના એ કર્મ સ્વરૂપે વપરાશે અને અમુકમાં મુમિનના એ સંબંધ તરીકે પણ વપરાશે. એટલે મરફૂ કા મનસૂબ કા મજરૂર એ અલગ અલગ પરિસ્થિતિમાં એક જ શબ્દ અર્થ બદલાતો નથી, પણ એનો કેસ બદલાય છે, એની વિભક્તિ બદલાય છે. એવી રીતે ખાલિદૂના, ખાલિદીના અને ખાલિદીના. તો આમ જમા સાલિમ મુઝક્કરના અસ્મા ઉનાના ઉચ્ચાર સાથે મરફૂ અને ઈનાના ઉચ્ચાર સાથે મનસૂબ કાં તો મજરૂર ગણાય છે. હવે ઉદાહરણ જોઈએ. તમારી સમક્ષ ફરીથી જમા સાલિમ મુઝક્કર અસ્માના મનસૂબ અને મજરૂર સ્વરૂપોના ઉદાહરણ આવી ગયા છે. પહેલું ઉદાહરણ સોલ્વ કરીને આપ્યું છે આબિદૂના, એ ઘણા બધા ઇબાદત કરનારા પુરુષો. આબિદૂના બધા જ મુઝક્કર અસ્મા છે. આબિદીના એટલે એ જ મનસૂબ સ્વરૂપ અને આબિદીના એ જ એનું મજરૂર સ્વરૂપ. એવી રીતે હાફિઝૂના, તો એના સ્વરૂપો બનાવજો. સાઇમૂના, ઝાકિરૂના, મુશરિકૂના, મુફસિદૂના, મુસ્લિહૂના, મુનાફિકૂના, ફાસિકૂના, મુનઝિરૂના, મુતવક્કિલૂના અને વારિસૂના. તો આમાં તમામ જમા સાલિમ મુઝક્કર અસ્મા જે મરફૂ સ્વરૂપે છે એના મજરૂર અને મનસૂબ સ્વરૂપ બનાવજો, એની લખવાની પણ પ્રેક્ટિસ કરજો. હવે જોઈએ જમા સાલિમ મુઅન્નસ અસ્મા. તો જમા સાલિમ મુઅન્નસ અસ્મા જે આપણે વાહિદમાંથી બનાવ્યા હતા એના ઉપર છેલ્લે તાની હાજરી હતી. હવે આ એમને છેલ્લે તા જે આવેલો છે એના ઉપર બે પેશ આપણે લગાડીશું તો એ મરફૂ ગણાશે, બે ઝેર લગાડીશું તો એ મનસૂબ બનશે અને બે ઝેર જ લગાડવાથી એને મજરૂર પણ ગણવામાં આવે છે. એટલે કે મુસ્લિમાત, મુસ્લિમાથી આપણે મુસ્લિમાત બનાવ્યું હતું. તમને યાદ હશે જ્યારે આપણે જમા સાલિમ મુઅન્નસ અસ્મા એ વાહિદ મુઅન્નસ અસ્મામાંથી બનાવતા હતા તો મુસ્લિમાથી મુસ્લિમાત કરતા હતા. તેવી રીતે મુસ્લિમાતમાં છેલ્લે આવેલી તા પર બે પેશ મૂકીએ તો એ મુસ્લિમાતુન થઈ જાય, એનું મરફૂ સ્વરૂપ ગણાશે. એટલે ઘણી બધી મુસ્લિમ સ્ત્રીઓ. આ તા પર છેલ્લે
બે ઝેર મૂકીએ તો મુસ્લિમાતીન. અહીંયા જો યાદ રાખજો, જમા સાલિમ મુઅન્નસમાં છેલ્લે તા પર જબર આવતા નથી. અહીંયા બે ઝેર આવે છે, મુસ્લિમાતીન, અને મજરૂર સ્વરૂપ પણ થશે મુસ્લિમાતીન. તો આમ જમા સાલિમ મુઅન્નસના છેડે આવેલી તા માં બે પેશ મૂકવાથી મરફૂ અને બે ઝેર મૂકવાથી મનસૂબ અને મજરૂર બનશે. તો હવે ટૂંકમાં આપણે કહી શકીએ કે જમા સાલિમ મુઅન્નસ આતુનના ઉચ્ચાર સાથે મરફૂ અને આતિનના ઉચ્ચાર સાથે મનસૂબ અને મજરૂર સમજી શકાય, ઓળખી શકાય. મુસ્લિમાતુન એટલે મરફૂ, મુસ્લિમાતિન મુસ્લિમાતિન મનસૂબ અને મજરૂર. ઉદાહરણ જોઈએ તો અહીંયા તમને ઇસ્મ આપેલા છે. ઇસ્મ એ જમા સાલિમ મુઅન્નસ અસ્મા છે. આ તમામ અસ્મામાં છેલ્લે આવેલી તા એની ઉપર આપણે અમુક ફેરફારો કરીશું, જેના લીધે તે મરફૂ, મનસૂબ અને મજરૂર બનશે. જેમ કે મુમિનાત બધા જ મુઅન્નસ અસ્મા છે. મુમિનાતુન, મુમિનાતિન, મુમિનાતિન. એવી રીતે આબિદાત, સાઈમાત, ઝાકિરાત, તાલિબાત, કાફિરાત, સાદિકાત, કાનિતાત, જન્નાત, આયાત, હુજુરાત, ગુરફાત, ખુતુવાત, ખાશિઆત, કાઝિબાત અને સાલેહાત. આ તમામ અસ્માની પ્રેક્ટિસ કરજો. એના 3 સ્વરૂપો લખજો અને વાંચજો, જેથી ખબર પડે. તમને કુરાન શરીફ વાંચશો, ભણશો તો એમાં આ ચોક્કસ હુર્ફ જોઈને તમને ખ્યાલ આવી જશે કે એ મરફૂ સ્વરૂપમાં વપરાયો છે કે મનસૂબ સ્વરૂપમાં વપરાયો છે કે મજરૂર સ્વરૂપમાં વપરાયો છે. હવે જોઈએ આપણે જમા મુકસ્સર. જમા સાલિમ તો જોઈ ગયા. હવે જમા મુકસ્સર જે અસ્મા છે, જમાના 2 પ્રકાર છે, આપણે જમાના એપિસોડમાં જોઈ ગયા હતા. તો હવે જમા મુકસ્સર એ મુઝક્કર અને મુઅન્નસ બંને સ્વરૂપોના એરાબ એ વાહિદ મુઝક્કર અને મુઅન્નસની જેમ જ લખવામાં આવે છે. એટલે કે છેલ્લા હર્ફ પર 2 પેશ લગાડવાથી તે મરફૂ થઈ જશે, 2 ઝબર અને અલીફ લગાડવાથી મનસૂબ થઈ જશે અને 2 ઝેર લગાડવાથી મજરૂર બની જશે. હા, 2 ઝબર અને અલીફ લગાડતી વખતે આપણે જે એના અપવાદ છે એને પણ ખાસ ધ્યાને રાખવા પડશે. જેમ કે અહીંયા રિજાલ, ઘણા બધા પુરુષો. રિજાલ, રજુલ એટલે એક પુરુષ અને એનું જમા મુકસ્સર છે રિજાલ, ઘણા બધા પુરુષો. તો મરફૂ કરવા માટે છેલ્લો હર્ફ લામ, એના પર 2 પેશ મૂકી દઈએ તો રિજાલુન એટલે મરફૂ હાલત થઈ ગઈ, કર્મ વિભક્તિ, કર્તા વિભક્તિ. રિજાલન અને અલીફ પણ મૂકીશું એટલે મનસૂબ, કર્મ વિભક્તિ. અને રિજાલિન છેલ્લે 2 ઝેર મૂકવાથી મજરૂર એટલે સંબંધ વિભક્તિ, છઠ્ઠી વિભક્તિ. અહીંયા જોઈએ નિસા એટલે ઘણી બધી સ્ત્રીઓ. ઇમરાઅતુન એટલે એક સ્ત્રી અને એની જમા મુકસ્સર થશે નિસા એટલે ઘણી બધી સ્ત્રીઓ. તો નિસાથી નિસા ઉન, હમઝા પર 2 પેશ. નિસા અન, હમઝા પર 2 ઝબર. જો અહીંયા અલીફ અને હમઝા બંને સાથે છે એટલે 2 ઝબર પછી અલીફ લખવાનું રહેશે નહીં. અને નિસા ઇન એટલે મજરૂર. તો આમ જમા મુકસ્સર એ વાહિદની જેમ જ 2 પેશ, 2 ઝબર અને 2 ઝેર મૂકીને લખવામાં આવે છે. હવે ઉદાહરણ જોઈએ તો જો અહીંયા ઘણા બધા અસ્મા આપેલા છે. એ તમામ અસ્મા જેમાં મુકસ્સર છે, અમુક મુઝક્કર પણ હશે અને અમુક મુઅન્નસ પણ હશે. એની પણ તમે ઓળખ કરજો. મુઝક્કર અને મુઅન્નસનો જે એપિસોડ આપણે જોઈ ગયા તેને ફરીથી તમે જોશો તો તમને ખબર પડશે કે ઘણા બધા ઇસ્મ મુઝક્કર અને મુઅન્નસ બંને સ્વરૂપે અલગ અલગ પરિસ્થિતિમાં વપરાતા હોય છે. અહીંયા ઉદાહરણ સ્વરૂપે અહીંયા તો તમારે ફક્ત ઇસ્મનો મરફૂ, મનસૂબ અને મજરૂર સ્વરૂપ જ લખવાનો છે. એની જીન્સની ઓળખ કરવાની નથી, પણ જીન્સની ઓળખ પણ તમને હોવી જોઈએ. જેમ કે ઔલાદ, વલદનું જમા મુકસ્સર થશે ઔલાદ. ઔલાદનું મરફૂ સ્વરૂપ થશે ઔલાદુન, મનસૂબ સ્વરૂપ થશે ઔલાદન અને મજરૂર સ્વરૂપ થશે ઔલાદિન. એવી રીતે કિતાબનું કુતુબ થાય, રસૂલનું રસૂલ થાય, કલ્બનું કુલૂબ થાય, વજહનું વજૂબ થાય, કલમથી અકલામ થાય, ઉઝુનથી આઝાન થાય, આઈનથી આયુન થાય અથવા ઓયુન પણ થાય. જો આંખના 2 બહુવચન છે, આંખ એટલે આઈનુન
એનું એક બહુવચન છે જમા મુકસ્સર આયુન અને બીજું જમા મુકસ્સર છે ઓયુન. એવી રીતે લિસાન વલસીના, મરીઝનું અમરાઝ, બૈતથી બુયુત, ઝિક્રથી અઝકાર, બાબથી અબવાબ, હર્ફથી હુરૂફ અને નફ્સથી નુફૂસ. એ અલગ અલગ પેટર્ન પર મુકસ્સર બનાવવામાં આવ્યા છે, જે આપણે જોઈ ગયા હતા કે જેમાં મુકસ્સરની ઘણી બધી પરિસ્થિતિઓ સિચ્યુએશન છે જેમાં એ અલગ અલગ સ્વરૂપમાં વપરાતા હોય છે. તમારે આ મશ્કમાં ફક્ત જમા મુકસ્સરની મરફૂ, મનસૂબ અને મજરૂર હાલતની નોંધ કરવાની છે. હવે આપણે જોઈએ તો જો અલ મૂકવામાં આવે લામે તારીફ, તો અલની તનવીર પર શું અસર થાય છે? નકીરા અને મારફા ઇસ્મ આપણે જોઈ ગયા છે. એટલે નકીરા વાહિદ, જમા મુકસ્સર અને જમા સાલિમ મુઅન્નસ, જેને આપણે જ્યારે અલ મૂકીએ તો એ નકીરામાંથી મારેફા થઈ જાય. પણ જો એને અલ મૂકીશું, અલ મૂકવાથી એના છેડે જે તનવીન આવેલી છે, એટલે કે બે ઝબર હોય કાં બે ઝેર હોય કાં બે પેશ હોય, તો એ તનવીન જતી રહે છે. એનો સાદો અર્થ એ થયો કે અલ અને તનવીન એક ઇસ્મ પર એકી સાથે આવી શકતા નથી. કાં તો તનવીન તમારે મૂકવાની થાય, કાં તો અલ મૂકવાનું થાય. જો અલની પાછળ તનવીન હોય તો એની તનવીન જતી રહે છે. એટલે કે બે ઝબર, જોડિયા ઝબર, જોડિયા ઝેર અને જોડિયા પેશમાંથી એક ઝબર, એક ઝેર અને એક પેશનો ઘટાડો થઈ જાય છે. જેમ કે અહીંયા આપણે ઉદાહરણ જોઈએ તો મરફૂ સ્વરૂપ છે રજુલુન, નકીરા વાહિદ ઇસ્મ છે રજુલુન, મનસૂબ થશે રજુલન અને મજરૂર થશે રજુલિન. હવે આ જ નકીરા વાહિદનો આપણે જમા મુકસ્સર જોઈએ તો રિજાલુન, રિજાલુન, રિજાલન, રિજાલિન. બરાબર ને? એવી રીતે જમા મુકસ્સર મુઅન્નસ જોઈએ તો નિસાઉન, નિસાઅન, નિસાઇન. અને જમા સાલિમ મુઅન્નસ જોઈ લઈએ તો મુમિનાતુન, મુમિનાતિન, મુમિનાતિન. તો આ ત્રણ સ્વરૂપ, જેમ કે નકીરા વાહિદ, જમા મુકસ્સર મુઝક્કર, જમા મુકસ્સર મુઅન્નસ અને જમા સાલિમ મુઅન્નસ, આ સ્વરૂપની આગળ જ્યારે આપણે આ સ્વરૂપ જે નકીરા ઇસ્મ છે એને જ્યારે આપણે મારિફા કરીશું તો એની પાછળ જે તનવીન આવેલી છે, એટલે કે બે ઝબર છે કાં બે પેશ છે કાં બે ઝેર છે, એની બદલે એક પેશ, એક ઝબર અને એક ઝેર એ જતું રહેશે. તો હવે જોઈએ, જો અહીંયા રજુલુનથી અર રજુલુ થઈ ગયું, અહીંયા અલ મૂકવાથી બે પેશ જતા રહ્યા, અર રજુલુ. એવી રીતે રજુલન થઈ ગયું અર રજુલ અને રજુલિન થઈ ગયું અર રજુલી. તમે જોઈ શકો છો બે ઝબર, તો અહીંયા તો અલીફ પણ જતો જ રહેશે પછી. એવી જ રીતે રિજાલુનથી બની ગયું અર રિજાલુ, રિજાલનથી બની ગયું અર રિજાલ અને રિજાલિનથી બની ગયું અર રિજાલી. એવી જ રીતે નિસાઉન પર જો અલ દાખલ થાય તો અન નિસાઉ, નિસા અન પર જો અલ દાખલ થાય તો અન નિસા અને નિસા ઇન પર જો અલ દાખલ થાય તો અન નિસા ઈ. બિલકુલ એવી જ રીતે મુમિનાતુન પર જો અલ દાખલ થાય તો મુમિનાત, અલ મુમિનાતુ. મુમિનાતિન પર અલ દાખલ થાય તો અલ મુમિનાતી, બે ઝેરથી એક ઝેર થઈ ગયું. અને મુમિનાતિન પર અલ દાખલ થાય તો અલ મુમિનાતી. તો આમ આપણે જોઈ શકીએ છીએ, આ વાત ખાસ નોંધી રાખજો કે અલ અને તનવીન એ એક ઇસ્મ પર એકી સાથે આવી શકતા નથી. હવે જો ઉદાહરણ આપ્યા છે એમાં તમને ઇસ્મ આપેલું છે અને ઇસ્મ કાં તો નકીરા વાહિદ હશે, કાં તો જમા મુકસ્સર મુઝક્કર હશે, જમા મુકસ્સર મુઅન્નસ હશે, કાં તો જમા સાલિમ મુઅન્નસ હશે. એ તમામ ઇસ્મની પાછળ તનવીન આવેલી હશે. હવે તમારે એની ઉપર અલ દાખલ કરવાનો છે અને એના મરફૂ, મનસૂબ અને મજરૂર સ્વરૂપો લખવાના છે. તો જો વલદુનથી અલ વલદુ થઈ ગયું, અલ વલદ થઈ ગયું અને અલ વલદી થઈ ગયું. બિલકુલ એવી જ રીતે બિન્તુન, કિતાબુન, કલમુન, કુતુબુન, રૂસુલુન, મુસ્લિમાતુન, સમાવાતુન, આયાતુન, જન્નાતુન, બનાતુન, સાદિકાતુન,
કુલુબુન, કુફારુન, તુલ્લાબુન અને ખુદ્દામુન. આ તમામ અસ્મા પર અલ દાખલ કરજો અને એનું મનસૂબ, મરફૂ અને મજરૂર સ્વરૂપ લખજો. તો જો હવે આપણે આજે એપિસોડમાં જે જોઈ ગયા એ તમામ એક જ સ્ક્રીનમાં આપણે જોઈ લઈએ. તો એક સાદો ઇસ્મ જેમ કે આ મુસ્લિમ છે એના આપણે કેટલા બધા સ્વરૂપો બનાવી શકીએ છીએ એ જોઈએ. જો મુસ્લિમ વાહિદ હશે તો એના 3 સ્વરૂપો મુસ્લિમુન, મુસ્લિમન અને મુસ્લિમીન થશે. એ જ મુસન્ના થશે તો મુસ્લિમાની, મનસૂબમાં મુસ્લિમૈની અને મજરૂરમાં મુસ્લિમૈની. એ જ મુસ્લિમને જમા કરીશું તો મુસ્લિમૂના, મનસૂબમાં મુસ્લિમીના અને મજરૂરમાં મુસ્લિમીના. એ જ મુસ્લિમનું આપણે મુઅન્નસ બનાવીશું તો મુસ્લિમતુન, મુસ્લિમતન અને મુસ્લિમતીન. એમાં જ મુસન્ના મુસ્લિમાતીન, મુસ્લિમતાની, મુસ્લિમતૈની અને મુસ્લિમતૈની. એ જ મુસ્લિમાનું જમા મુસ્લિમાતુન, મુસ્લિમાતીન અને મુસ્લિમાતીન. હવે આજ જે મુસ્લિમના કુલ આપણે જોઈએ તો 18 સ્વરૂપો થયા. આ જ 18 સ્વરૂપો પર આપણે અલ દાખલ કરીશું તો બીજા એના 18 સ્વરૂપો એટલે ટોટલ 36 સ્વરૂપો આપની સમક્ષ આવી જશે. અલ મુસ્લિમુ, અલ મુસ્લિમા, અલ મુસ્લિમી, અલ મુસ્લિમાની, અલ મુસ્લિમૈની, અલ મુસ્લિમૈની, અલ મુસ્લિમૂના, અલ મુસ્લિમીના, અલ મુસ્લિમીના, અલ મુસ્લિમતુ, અલ મુસ્લિમતા, અલ મુસ્લિમતી, અલ મુસ્લિમતાની, અલ મુસ્લિમતૈની, અલ મુસ્લિમતૈની, અલ મુસ્લિમાતુ, અલ મુસ્લિમાતી, અલ મુસ્લિમાતી. તો આમ એક જ સ્વરૂપના કુલ આજે આપણે અલગ અલગ 36 સ્વરૂપોમાં કેવી રીતે રૂપાંતરણ કરી શકાય એ પણ જોઈ ગયા. હવે જમા મુકસ્સરનું પણ એક ઉદાહરણ લઈ લઈએ. તો જમા મુકસ્સરનું એક ઉદાહરણ છે મુઝક્કરમાં રિજાલુન, મનસૂબમાં રિજાલન અને મજરૂરમાં રિજાલિન. એના પર અલ દાખલ કરીએ તો અર રિજાલુ, અર રિજાલ અને અર રિજાલી. મુઅન્નસનું ઉદાહરણ લઈએ તો નિસાઉન, નિસાઅન, નિસાઇન. એમાં અલ દાખલ કરીએ તો અન નિસાઉ, અન નિસા, અન નિસાઈ. તો મિત્રો આજનો એપિસોડ ઘણો અગત્યનો અને અરબી વ્યાકરણમાં ઇસ્મની શીખવાની બાબતમાં ખૂબ જ મહત્ત્વનો મુદ્દો હતો. આની વારંવાર પ્રેક્ટિસ કરજો. કંઈ તમને પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. હવે આપણે નેક્સ્ટ એપિસોડમાં મળીશું. આ એપિસોડ જોવા બદલ આપ સૌનો આભાર. શુક્રન, જઝાકલ્લા ખૈર વ આહસનલ જઝા.